So again, good noon to everyone. જે આપણે જોઈતા હતા કે visual aid, in the previous lecture we have seen visual aid. So there is the topic of the visual aid. So what we have to conclude there? So concept, object, number, words. તો વર્ડ્સમાં આપણે એ જોતા હતા કે વેન છે એ તમે કઈ રીતે કોઈ વ્યક્તિને તમે એક્સપ્લેન કરો છો, તો વિઝ્યુઅલ એડને કઈ રીતે તમે એક્સપ્લેન કરો. પછી વાય, the next how, the next. So now we have to jump on type. તો ટાઈપ જે છે એ કઈ રીતે છે કે ઇલિસ્ટ્રેશન, કોઈ પણ બાબતનું તમે ઇલિસ્ટ્રેશન આપો છો, તો જે ઇલિસ્ટ્રેશન છે એ તમારું કેવું હોવું જોઈએ. કોઈ પણ બાબત તમે ક્લિયરિફિકેશન સાથે કહેવા માંગો છો, કોઈ પણ બાબત તમે કંઈક સાબિત કરવા માંગો છો, તો એ કઈ રીતનું હોવું જોઈએ. એમાં પણ અલગ અલગ ટાઈપ હોય, તો એ આપણે જોઈશું. It is clear from the figures that through there are the various kinds of visual aid. They can be broadly classified into two main categories, namely table and figures. All illustrations other than table are usually categorized under the figures. તો આ બધા ફિગર્સમાં એની અંદર જ આ બધી જે છે કેટેગરાઇઝ પડી જાય. ટેબલથી કે કાંઈ પણ બાબતથી તમે ટેબલમાં તમે એ કન્ટેન આપો છો કેટેગરાઇઝ વાઇઝ, કે કેટેગરી એક આપી દો કે આ અમારું ટેબલ છે. ટેબલ ઓફ કન્ટેન શું છે, તો કે અહીંયા એક્ઝામ્પલ છે જ કે ટેબલ ઓફ કન્ટેનમાં ડિપેન્ડ છે, ઇન્ડિપેન્ડ છે અને ફ્રેઝ છે. તો તમે એના બાબતે કંઈક કહેવા માંગો છો કા ફિગર્સ આપીને. ડિપેન્ડ એટલે કે તમે કોઈક ઇલિસ્ટ્રેશન એમ આપવા માંગો છો કે ધારો કે તમે એમ કહો છો કે આ વ્યક્તિ જે છે ઇટ ઇઝ ડિપેન્ડ ઓન ધેટ. તો એ બાબત તમે કહેવા માંગો છો, પણ તમારે એ ઇલિસ્ટ્રેશન કરવું પડશે એનું. પછી ઇન્ડિપેન્ડ, તો તમે એવું ક્યાંક સાબિત કરવા માંગો છો કે આ વસ્તુ છે એની સાથે ઇન્ડિપેન્ડ નથી, એવું કંઈક કહેવા માંગો છો, તો એ પણ ઇલિસ્ટ્રેશન આપ્યા પછી તમારે સાબિત કરવું પડે. ફ્રેઝમાં પણ એવું જ હોય કે તમે એક નાનો અમથો ફ્રેઝ કહો અને સામેવાળાને ઇલિસ્ટ્રેશન તમારે આપવું પડે. ફિગર્સ, તો એમાં ગ્રાફ્સ, પછી ચાર્ટ, ડ્રોઈંગ, ફોટોગ્રાફ્સ ને મેપ. તો ફિગર્સથી આમાંથી ફિગર્સ ખબર પડે કે ગ્રાફ છે, તમે એમાંથી ઇલિસ્ટ્રેશન લાવવા માંગો છો કે તમે આ બાબતે આમ કહેવા માંગો છો, આ બાબતે આમ કહેવા માંગો છો. તો એ ચાર્ટથી તમે એમ કહો કે આ ચાર્ટને લીધે હું આ બાબત કહું છું, આ બાબતને લીધે ડ્રોઈંગને લીધે હું આ વસ્તુ કહેવા માંગુ છું. આ ફોટોગ્રાફને લીધે તમે કંઈક એવું ઇલિસ્ટ્રેશન કર્યું છે, તો એ તમારું જે છે મેઇન, તો એ ત્યારે એ મેઇન કહી શકો. So here is the process of the illustration. In the process of selecting designing illustration, the question of which type to use always arise. Which type of illustration can be used most effectively to accomplish the desired objective? What type will present the fact more clearly? Before this question can be answered before the actual work of selecting, designing and the illustration can begin. The following preliminary steps must be taken. કે તમે એ બાબતે કંઈક કહેવા માંગો છો કે વોટ ટાઈપ ઓફ તમે જે કંઈક કહેવા માંગો છો એ પહેલાં તમારી ફેક્ટ એ ક્લિયર કરવો પડે. કે તમે ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ સબ્જેક્ટનું ફોર એક્ઝામ્પલ એમ લઈ લો કે તમે સાયન્સમાં કંઈક કહેવા માંગો છો કે સાયન્સની આ પ્રોસેસ આમ જ થાય છે. તમે એમ કહેવા માંગો છો કે આ સિદ્ધાંત જે છે આ રીતે જ વર્ક કરે છે, આ ફોર્મ્યુલા છે એ આ જ રીતે વર્ક કરે છે. તો એ ફોર્મ્યુલાને તમારે કહેવો છે, પણ એ ફોર્મ્યુલાને તમારે જે તમે કીધી છે ફેક્ટ એને સાબિત કરવા માટે પણ તમારી પાસે કંઈક હોવું જોઈએ. સો ધેન યુ કેન ઇલિસ્ટ્રેશન. તમે પછી ક્યાંક તમે એનું સાબિતી માટે તમારી પાસે હોય તો જ તમે ઇલિસ્ટ્રેશન કોઈ પણ બાબતનું આપી શકો, અધરવાઇઝ યુ કાન્ટ ડૂ ઇટ.
બિફોર ધીસ ક્વેશ્ચન કેન બી ધ આન્સર. તો તમે કોઈ પણ વ્યક્તિને ક્વેશ્ચન કરો છો તો એના પહેલાં તમારી પાસે બેટર આન્સર હોવો જોઈએ. વિધાઉટ યોર ઓન આન્સર, તમારી પાસે જો આન્સર નહીં હોય તો તમે કોઈ વ્યક્તિ જે છે એને તમે જે, કારણ કે તમે કોઈ પણ વ્યક્તિને પ્રેઝન્ટેશન છે એમાં તમે કોઈ પણ વ્યક્તિને ક્વેશ્ચન કરો છો ફોર એક્ઝામ્પલ તરીકે, તો એ તમે વ્યક્તિને ક્વેશ્ચન કરો છો તો એની પાછળ કંઈક રીઝન હોવું જોઈએ. વિધાઉટ એની રીઝન યુ કાન્ટ આસ્ક ધ ક્વેશ્ચન. કે એ પછી રીઝન હોવું જોઈએ અને એ તમારા પ્રેઝન્ટેશનને રિલેટેડ હોવું જોઈએ. then you can ask question, otherwise you can't do it because it's like insult someone. કે એ જે છે એ નહીતર સામેવાળાની ઇન્સલ્ટ લાગે કે they want to check our knowledge. તો એ રીતનું ઇનડાયરેક્ટલી મિનિંગ ઇઝ ધેટ. તો તમે જે કરવા અને કહેવા માંગો છો એનો મિનિંગ જે છે એ ડાયરેક્ટ નથી જતો, તો ઇટ ઇઝ લાઈક મિસઅન્ડરસ્ટુડ. તો એ જે છે એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થઈ. તો કોમ્યુનિકેશનમાં આ જે છે એ બેરિયર બની જાય. સો વોટ ઇઝ ધ બેરિયર? તો તમને નેક્સ્ટ ચેપ્ટરમાં આવશે. યુનિટ 2માં જે છે એ તમારે ફોકસ માત્ર બેરિયર ઉપર જ કરવાનું છે કે કોમ્યુનિકેશનમાં બેરિયર કયા છે. તો કોમ્યુનિકેશનમાં આ બધા બેરિયર છે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, કોઈ પણ બાબતની મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય એ પણ એક બેરિયરનો ભાગ છે. The order and the series is the distribution or some other logical arrangement. Next must be truly the familiar with the material and be aware of the implementation of its use. The final step involves a decision about the type of illustration to be used. Several factors are considered for a decision of this kind, such as the nature of the data. તો તમારા ડેટા જે છે એ પ્રોપરલી અરેન્જમેન્ટ લોજિકલી હોવું જોઈએ, એનું અરેન્જમેન્ટ ઓર્ડર વાઇઝ. એવું પછી ન ચાલે કે તમે આ ડેટા જે છે આની સાથે કાંઈ સંબંધ જ ન હોય આ ડેટાનો, તો પછી તમે તે એનો તમારા મનમાં એવો ગ્રાફ હોય કે મારે આ જ સ્લાઇડમાં આ બધું સમાવી લેવું છે, તો ઇટ ઇઝ નોટ એપ્રોપ્રિએટ. બિકોઝ તમે જે છે એ તમે નેચરલી ડેટા તમારે બનાવવાનો છે કે સામેવાળા જે વ્યક્તિ જે છે એને તમે ચાર્ટ જ ક્યાંય બનાવો છો તેનો મતલબ જ શું છે? તો એનો મતલબ જ એ છે કે તમે કાંઈ શબ્દો કાંઈ પણ એટલા બધા યુઝ કર્યા વગર સામેવાળાને તમે ઘણું બધું કહી દો છો, કાંઈ પણ શબ્દો યુઝ કર્યા વગર. પણ જો આ રીતના જો ચાર્ટ હોય કે એમાં પછી તમે એક ડેટાને બીજા ડેટા સાથે અલગ જ રીતે કનેક્ટ કર્યો હોય, તો એ ચાર્ટનો મિનિંગ જ પછી ડિસ્ટ્રોય થઈ જાય કે તમે જે સમજાવવા માંગો છો એ જ લોકો સમજે. તો ઓડિયન્સને ઓરિએન્ટલ, કે ઓડિયન્સ તમારામાં તમે જ્યાં પ્રેઝન્ટ કરો છો ત્યાં ઓડિયન્સ કઈ રીતનું છે કે દે કેન અન્ડરસ્ટેન્ડ વોટ યુ વોન્ટ ટુ સે, કે તમે જે બાબત કહેવા માંગો છો એ વસ્તુ એ લોકો સમજે છે. then you can use data this way. કે જો તમારું ઓડિયન્સ જે છે એ જે રીતનું હોય એ રીતે તમારે ડેટા યુઝ કરવા પડે. ફોર એક્ઝામ્પલ, યુ ગો ટુ ધ વિલેજ, તમે એક ગામડામાં જાઓ છો તો ત્યાં જે તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારે કઈ રીતનો ડેટા ત્યાં પ્રેઝન્ટ કરવો. પછી તમે કોઈ કંપનીમાં, હાયર લેવલની કંપનીમાં જાઓ છો તો ત્યાં પણ તમને ખબર હોવું જોઈએ કે ત્યાં તમારે કઈ રીતનો ડેટા જે છે યુઝ કરવો જોઈએ એમ. બિકોઝ નહીંતર એવું લાગે કે જ્યાં ઓલા જેવું થાય, જ્ઞાન છે પણ આપણને ક્યાં કયું આપવું એ ખબર ન હોય તો ઇટ ઇઝ ડિસ્ટ્રોયડ એવરીથિંગ, કે એ બધું જ ડિસ્ટ્રોય કરી નાખે. તો ઓડિયન્સ, ઇટ ઇઝ ડિપેન્ડ ઓન ઓડિયન્સ, કે આ બધી વસ્તુ જે છે એ ઓડિયન્સ ઉપર વધારે રાખવી પડે આપણે. ધ ટાઈપ ઓફ ડેટા વિલ often aid the selecting of the appropriate type of media. For example, if the data were quantitative in nature, the selection might be from one group of chart. If the data were more qualitative in nature, selection might be made from another group. કે એક ડેટા છે એ ક્વોન્ટિટેટિવ છે, કે એમાં ક્વોન્ટિટેટિવ અને ક્વોલિટેટિવમાં શું ફેર? તો કે એક ડેટા છે એ નંબરથી રિલેટેડ
અને બીજા ડેટા એ બધામાં આવી જાય. ધારો કે તમે ક્વોન્ટિટેટિવ આન્સર એટલે શું, કે એમાં એવું હોય કે તમને કોઈ પ્રશ્ન પૂછે છે તો એમાં તમારે હા અને ના બેમાંથી જ જવાબ દેવાના છે. પછી ક્વોલિટેટિવ ડેટામાં કેવું હોય કે તમને કોઈ પ્રશ્ન પૂછે છે એમાંથી તમારે હા અને નાનો તો જવાબ દેવાનો જ છે. પછી તમે જે હા અને નાનો જવાબ દો છો એ શું કામ ના અને શું કામ હા એનો પણ તમારે જવાબ એમાં આપવાનો હોય છે. તો ક્વોન્ટિટેટિવ નેચર અને ક્વોલિટેટિવ નેચરમાં આ ફેર છે. ડિફરન્ટ બંને વચ્ચે આ છે કે તમે ક્વોલિટેટિવ કંઈક કરવા માંગો છો તો તમે કોઈ વ્યક્તિને એમ પૂછી શકો કે ફોર એક્ઝામ્પલ તમે કંઈક ક્વેશ્ચનરી બનાવી છે, કંપનીમાં કંઈક કરો છો તો તમે એને પૂછો કે આ કંપનીમાં તમને આ વસ્તુ જે છે એ ગમે છે કે નથી ગમતી. તમે એટલી જ વસ્તુ પૂછો. તમને કોઈ સ્કૂલમાં એમ પૂછે કે તમને આ બાબત છે એ ગમે છે કે નથી ગમતી, તો તમારી પાસે બે જ ઓપ્શન હોય, યસ અથવા તો નો. બે જ, યસ મીન્સ યસ, પછી તમારી પાસે બીજો ઓપ્શન ન હોય, નો એટલે નો. બે જ તમારી પાસે ઓપ્શન છે. જ્યારે ક્વોન્ટિટેટિવમાં એવી રીતે હોય, જ્યારે ક્વોલિટેટિવમાં એવું હોય તમને એમ પૂછવામાં આવ્યું કે તમને આ ઇન્સ્ટિટ્યૂટ ગમે છે કે નથી ગમતી, પછી તમને એવું કહેવામાં નીચે એવું તે પેરેગ્રાફ મૂકવામાં આવ્યું છે કે તમને ગમે છે તો શું કામ ગમે છે, નથી ગમતી તો શું કામ નથી ગમતી. તો એ જે છે એ ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ ડેટામાં આ ફેર છે. The following page provides the sample of the various type of illustration. Also, they briefly explain the purpose for which each of this type is used. તો એમાં જે છે એ રીતે ટેબલ ઓફ કન્ટેન્ટ કઈ રીતનું હોવું જોઈએ તો એ આપણે ફોકસ કરીએ. ટેબલ તો ટેબલ જે છે એ કઈ રીતના હોવું જોઈએ અને કઈ રીતના બનાવવું પડે તમારે એ પણ જરૂરી છે. કારણ કે તમારી પાસે એ નોલેજ હોય કે ટેબલ બનાવવાનું, પણ એ નોલેજ ન હોય કઈ રીતે બનાવવાનું, તો ઇટ ઇઝ નોટ ગુડ કે એ જાણવું પડે આપણે, કે તો જ એ જે તમે શીખો છો એ મહત્ત્વનું કહેવાય. A table is a systematic arrangement of number, words, phrase and row and columns used to despite the original numerical data as well as the derived statistic. It is the permits the rapid access to the relatively easy the comparison of information. કે તમે કંઈ પણ બનાવો છો ડેટા, નંબર, વર્ડ્સ કે કંઈ પણ, એ સિસ્ટમેટિકલી પહેલાં હોવું જોઈએ. અરેન્જમેન્ટ જે છે એનું સિસ્ટમેટિકલી હોવું જોઈએ અને ઇઝીલી સામેવાળો જે છે એ તમે કહેવા માંગો છો ઇઝીલી સમજી શકે એવું ટેબલ હોવું જોઈએ. ઇફ ધ ડેટા ઇઝ અરેન્જડ ક્રોનોલોજીકલી, ફોર એક્ઝામ્પલ તરીકે કે સેલ્સ ફિગર્સ ઓવર ધ 10-year પીરિયડ, કે તમે 10 વર્ષનો કોઈ ટેબલ બનાવો છો, કે કોઈ સેલ્સ એજન્સી છે એ 10 વર્ષનો ટેબલ બનાવે છે કે 2011થી લઈને 2020 સુધી, તો એની પ્રોડક્ટ કઈ રીતે યુઝફુલ થઈ, લોકોએ કેટલી યુઝ કરી, તો એ બધો ડેટા જે છે એ રીતે ટેબલમાં બનાવવો પડે. કે ટેબલમાં પહેલાં એ અહીંયા શું લખશે તો કે યર લખશે, પછી એ યુઝિંગના મીટર્સ લખશે, પછી જે અલગ અલગ જે પાર્ટ્સ પડશે એ પાર્ટ્સ પ્રમાણે જે છે એ ટેબલ ઓફ કન્ટેન્ટ બનશે. Tables are not necessary. The most clear or vivid means of the showing such the tags or the relationship between data. That is the why we have chart and graphs. કે એટલા જ માટે કે ટેબલ જે છે એ એટલું બધું નેસેસરી નથી, કે મોસ્ટ એમ ન કહી શકો કે અત્યારના સમયમાં પહેલાં ટેબલ નેસેસરી હતું, હવે અત્યારના સમયમાં ચાર્ટ અને એ બધું જે છે એ નેસેસરી બની ગયું. કે ચાર્ટ ને ગ્રાફ્સ ને એ બધું છે એ સરસ રીતે એનું અરેન્જમેન્ટ સરસ લાગે છે ટેબલ કરતાં, એટલે લોકો જે છે એ ચાર્ટ્સ યુઝ કરતાં વધારે થઈ ગયા. The most important use of table is for presenting numerical data, imaging that you are comparing different model of lesser printer in the terms of physical characteristics such as the height, depth, length, weight and so on. You can use a table in this case.
કે તમે જે છે એ ટેબલ આ રીતે તમે કરી શકો કે ઇમેજિન તો તમે કંઈક વસ્તુનું કમ્પેરિઝન કરો છો તો એની હાઇટ છે, ડેપ્થ છે, લેન્થ છે, વેઇટ છે, એ બધાનું ટેબલ ઓફ કન્ટેન્ટમાં તમે લ્યો છો. Traditionally, the title of table is placed on the top of the table or in the first row of the table if the content of table are obvious and there is no need cross reference the table from anywhere else in the communication. The title can be omitted. To avoid complication, table can be considered as the figures and the numbered within the same sequence. કે નંબર છે એ સેમ સિક્વન્સમાં આવે છે અને ટ્રેડિશનલી ટેબલ જે છે ટેબલ ઓફ કન્ટેન્ટ એ તમે અલગ અલગ રીતે બનાવશો કે આ ટેબલ છે તો આનું છે, આ ટેબલ છે તો આ છે, એ રીતે કરશો. The most important use of table is for presenting numerical data. કે એ રીતે મેં તમને કીધું એટલા માટે એ મુખ્ય લાઇન જે છે કે ન્યુમેરિકલ ડેટાને યુઝ કરવા માટે આ ટેબલ યુઝ થાય છે. Traditionally, the title of table placed on the top of the table or the first row of the table. If the content of the table are obvious, there is no need cross-reference the table from anywhere else in the communication. The title can be omitted to avoid complication table of the considered figure. કે એમાં તમે કંઈક વસ્તુ સમાવવા માંગો છો તો ઇન્ડિપેન્ડ અને ફ્રેશથી સમાવવા માંગો છો તો એ રીતે તમારો ડેટા જે છે એ હોવો જોઈએ. હવે ઇન્ડિપેન્ડ અને ફ્રેશ કઈ રીતે હોય એ જોઈએ. Depend table are those whose content cannot be understood without going through the text. કે ડિપેન્ડ ટેબલ હોય હંમેશા. ડિપેન્ડનો મતલબ જ એમ થાય કે કોઈ વસ્તુ ઉપર ડિપેન્ડ એટલે ગુજરાતી મતલબ થાય આધાર, કે એ વસ્તુ જ એનો એ બાબત જ એનો આધાર છે. તો એ આધાર પુરાવા વગર આ ડિપેન્ડ ડેટા જે છે એ આગળ ન વધે. તો ત્યાં રેફરન્સ એટલે કે આધાર જે છે એ ખૂબ બહુ મહત્ત્વ હોય છે એનું રેફરન્સનું. એ ડિપેન્ડ ઉપર જ આગળ જે છે એ ટેબલ તૈયાર થતું હોય છે. This type is used for presenting less data. Independent table are the most commonly used ones. હવે ઇન્ડિપેન્ડન્ટ ટેબલ જે છે એ મોસ્ટ કોમનલી યુઝડ વન્સ કે આ મોસ્ટ ઓફ જે છે એ વન્સ એક આમ જે કહીએ કોમનલી એ રીતે યુઝ થતું હોય કે એનું ઇન્ડિપેન્ડ કે એ કોઈ સ્વતંત્ર એ ડેટા જે છે તમે જાણો છો કે ઇન્ડિપેન્ડન્ટ શબ્દનો જ મતલબ એ થાય કે સ્વતંત્ર, કે એ ડેટાને કોઈ સાથે આધારભૂત હોતો નથી, કે એનો આધાર કોઈ ડેટા હોતો નથી. એ સ્વતંત્ર જ પોતે જ પોતાનું એક લેવલ રજૂ કરે છે. એટલા માટે જે છે એ ડેટા જે છે એ ખૂબ એને કહેવામાં આવે છે ઇન્ડિપેન્ડન્ટ ડેટા. Through the text should explains each table. Reader need not go through the text to understand the content of this table. Phrase table are used then data in words, the phrase instead of numerical figures. કે અહીંયા એટલું એક્ઝામ્પલ લઈ છે એટલા જ માટે તમે અહીંયા જોઈ શકો કે એનું એક્ઝામ્પલ છે. તો હવે એ જોઈએ કે એને એડવાન્ટેજ શું છે અને ડિસએડવાન્ટેજ શું છે, ફાયદા અને ગેરફાયદા. The tabular from the presentation, while the simple for the communicator, has both advantage and disadvantage. તો ઘણી વખત આ બધી બાબતના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. A lot of numerical figure can be displayed through the table. A number of તો અહીંયા તમે જોઈ શકો ટેબલ તમે અહીંયા જોઈ શકો જનરલ વોર્ડમાં 35 અહીંયા પેશન્ટની ડિટેલ છે કે કેટલા પેશન્ટ ક્યાં કઈ જગ્યાએ એડમિટ છે. તો આ ડિપેન્ડ ટેબલ છે. ડિપેન્ડ ટેબલ એટલા માટે કે એ પેશન્ટની સંખ્યાને આધારિત છે કે જનરલ વોર્ડમાં કેટલા છે તો કે 35 જણા છે 35, પછી સ્પેશિયલ વોર્ડમાં કેટલા છે તો કે 15, મેટર્નિટી વોર્ડમાં કેટલા છે તો કે 10. તો આ જે છે એ લોકોના આધારિત છે કે એ વોર્ડમાં છે એટલા જ લોકોનું એને ફિગર આપવા પડે. તો એ ડિપેન્ડન્ટ ટેબલ છે.
તો આપણે આ જે છે અહીંયા સુધી રાખીએ છીએ. આગળ જે છે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું. આઈ હોપ તમને બધાને આ જે પોઈન્ટ જે છે એ સમજાઈ ગયો હશે. સો ન પણ સમજાયો હોય તો તમે વિડીયોની નીચે કમેન્ટ કરી શકો, એ દ્વારા હું તમને આન્સર પણ આપીશ.